નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 1 માં વિષય ગણિત આકારો અને જગ્યાનું પાઠ 1 નું પુનરાવર્તન કરીશું. જો અહીંયા સૂચના લખેલી છે કે ચિત્રનું અવલોકન કરી આપેલ ખાનામાં મોટા માટે સાચું તથા નાના માટે ચોકડી કરો. તમને બે ચિત્ર આપેલા હશે, જે ચિત્ર મોટું છે એમાં શું કરવાનું છે, રાઈટ એટલે કે સાચાની નિશાની કરવાની છે, અને જે ચિત્ર નાનું છે એમાં શું કરવાનું છે, ચોકડીની નિશાની કરવાની છે. જુઓ અહીં બે બોલના ચિત્ર આપેલા છે. હવે આમાં મોટો બોલ કયો છે, તો તેના ઉપર આપણે શું કરવાનું છે, રાઈટ, અને નાનામાં શું કરવાનું છે, ચોકડી. તો આ બંનેમાં મોટું કોણ છે, આ વાળો મોટો છે કે આ વાળો બોલ મોટો છે, કયો મોટો છે, આ, તો એમાં શું કરવાનું છે, રાઈટ, અને આ નાનો છે એટલે અહીંયા કરવાનું છે ચોકડી કરવાની છે. આ બાજુ બીજા નંબરનું ચિત્ર, બે તીરની નિશાની આપેલી છે. હવે આ બંનેમાં જે મોટું તીર છે તેમાં આપણે શું કરવાનું છે, સાચાની નિશાની, અને જે નાનું તીર છે તેમાં ચોકડી કરવાની છે. તો આ બંનેમાં સાચાની નિશાની કેમ આવશે, આમાં કે આમાં, કયા બોક્સમાં આવશે, આમાં. હા, કારણ કે આ મોટું છે એટલા માટે ત્યાં રાઈટ, અને આ નાનું છે એટલે અહીંયા ચોકડી. હવે અહીંયા બે પતંગના ચિત્ર આપેલા છે. જે પતંગ મોટો છે તેમાં આપણે શું કરીશું, રાઈટ, અને જે પતંગ નાનો છે તેમાં શું કરીશું, ચોકડી. તો આ પતંગ મોટો છે એટલા માટે ત્યાં રાઈટ એટલે કે સાચાની નિશાની, અને આ છે ચોકડી એટલે નાનો પતંગ છે એટલે આપણે ત્યાં ચોકડીની નિશાની કરીશું. હવે અહીંયા બે ફૂલના ચિત્રો આપેલા છે. હવે જે મોટો ફૂલનું ચિત્ર છે તેમાં રાઈટ, અને જે નાનું છે તેમાં ચોકડીની નિશાની. આ મોટું છે એટલે ત્યાં આપણે શું કરીશું, રાઈટની નિશાની એટલે કે સાચાની નિશાની, અને અહીંયા નાનું છે એટલા માટે, આ નાનું છે એટલા માટે અહીંયા ચોકડીની નિશાની કરીશું. હવે અહીંયા જુઓ શું કીધું છે, ચિત્રનું અવલોકન કરી આપેલ ખાનામાં સૌથી મોટા માટે રાઈટ તથા સૌથી નાના માટે ચોકડી કરો. આગળ તમને બે જ ચિત્ર આપેલા હતા કે જે મોટું હોય એમાં રાઈટ કરો અને નાનું હોય એમાં ચોકડી કરો. હવે અહીંયા એક સાથે ત્રણ ચિત્ર આપેલા હશે, એમાં જે સૌથી મોટું છે તેમાં રાઈટ, અને જે સૌથી નાનકડું છે એટલે કે નાનું છે તેમાં શું કરવાનું છે, ચોકડી. જો અહીંયા પેન્સિલના ચિત્ર આપેલા છે. હવે જે પેન્સિલ સૌથી નાની છે તેમાં આપણે શું કરીશું, ચોકડીની નિશાની કરીશું. હવે આમાં સૌથી નાની પેન્સિલ કઈ છે, પહેલી વાળી, બીજી કે ત્રીજી, કઈ છે, હા પહેલી, તો ત્યાં સૌથી નાની પેન્સિલ છે એટલે ત્યાં આપણે ચોકડી કરી દઈશું. અને જે સૌથી મોટું છે તેમાં રાઈટની નિશાની એટલે કે સાચાની નિશાની કરીશું. તો આ બીજા નંબરની છે એ આ બધા કરતાં સૌથી મોટી છે એટલા માટે ત્યાં રાઈટની નિશાની કરીશું. હવે આગળ અહીં પણ ત્રણ લાકડીઓ આપેલી છે, એમાં જે સૌથી નાની છે તેમાં આપણે શું કરીશું, ચોકડી. હવે આમાંથી સૌથી નાના નંબરે કઈ લાકડી આપેલી છે, કયા નંબરની છે, હા બીજા નંબરની, એટલે અહીંયા આપણે ચોકડી કરી દઈશું કારણ કે બધાથી સૌથી નાની છે. હવે જે સૌથી મોટી છે, કયા નંબર ઉપર સૌથી મોટી છે, કયા નંબર ઉપર, હા પહેલા નંબર ઉપર, એટલે ત્યાં રાઈટ કરી દઈશું. આગળ જો ઝાડના ચિત્રો આપેલા છે, ત્રણ ઝાડ છે નાના મોટી દોરેલા છે, એમાં જે સૌથી મોટું ઝાડ છે તેમાં આપણે શું કરીશું, રાઈટ કરી દઈશું. સૌથી મોટું કયું છે આ ત્રણેયમાંથી, આ, એટલે ત્યાં રાઈટ. સૌથી નાનું કયું છે ત્રણેયમાંથી, આ નાનું છે એટલે ત્યાં ચોકડી કરી દઈશું. જે વચ્ચેવાળું છે તેમાં આપણે કંઈ કરવાનું જ નથી. હવે આગળ ચિત્રનું અવલોકન કરી આપેલ ખાનામાં ઉપર માટે રાઈટ તથા નીચે માટે ચોકડી કરો. જે વસ્તુ ઉપર છે તેમાં આપણે શું કરવાનું છે, રાઈટ, અને જે નીચે છે તેના માટે શું કરવાનું છે, ચોકડીની નિશાની કરવાની છે. હવે જો અહીં તમને ત્રણ માટલાના ચિત્ર આપેલા છે, ઉપરા સાપરી પડેલા છે,
એમાં જે સૌથી નીચે છે તેમાં આપણે શું કરવાનું છે, ચોકડી કરવાની છે, અને જે સૌથી ઉપર છે તેમાં શું કરવાનું છે, રાઈટ કરવાનું છે. હવે સૌથી ઉપર આ છે એટલા માટે ત્યાં આપણે શું કરી દેશું, રાઈટ, અને સૌથી નીચે મોટું માટલું છે ત્યાં આપણે શું કરી દેશું, ચોકડી કરી દેશું. હવે જો અહીં દાદરા આપેલા છે અને ઉપર બોલ પણ મૂકેલા છે, જે બોલ સૌથી ઉપર છે ત્યાં રાઈટ, અને જે બોલ નીચે છે ત્યાં આપણે શું કરવાનું છે, ચોકડી કરવાની છે. હવે કયા રંગનો બોલ સૌથી ઉપર છે કહો જોઈ, કયા રંગનો છે બોલ ઉપર, હા લાલ કલરનો, એટલે અહીંયા આપણે શું કરવાનું છે, રાઈટની નિશાની કરવાની છે, જે ઉપર છે એમાં રાઈટ યાદ રાખજો. અને સૌથી નીચે કયા રંગનો બોલ છે, હા કાળા રંગનો એટલે કે બ્લેક કલરનો, ત્યાં આપણે શું કરવાનું છે, ચોકડી કરવાની છે. તો અહીંયા સુધીનું પુનરાવર્તન તમારે ગણિતની ખાનાવાળી નોટમાં લખવાનું છે. આવજો.